બહુ ચિંતા થાય ને ત્યારે આ વાત વિચારવી કે કોઈ જહાજ હોય, એની આજુબાજુમાં તો દરિયાનું કેટલું બધું પાણી છે, છતાં એ ડૂબશે નહીં. પણ જો એ પાણીને ધીમે ધીમે પોતાનામાં લેવાની શરૂઆત કરશે, જે આજુબાજુના સેમ ખરાબ વિચારો છે અને આપણે પોતામાં લેવાની શરૂઆત કરશું, ડૂબી જઈશું, હેરાન થઈ જશું. એટલે ઇટ્સ ઓકે, પાણી, ટેન્શન, ચિંતા જે કંઈ પણ રૂપમાં એ આજુબાજુમાં છે